This is Pankaj Kapadia, and in this particular video, we are going to learn about the quality factor, which is Q factor, and bandwidth of series resonance circuit. So, जे आपने last lecture हतो के जेना अंदर आपने जे छे ए सौथी पहला जे छे ए आपने एवु जोयु तू के combination of RL circuit, combination of RC circuit, पछे आपने जोयु RLC circuit, बराबर छे. तो RLC circuit नी अंदर त्रण जे छे केसेस हता. There were three cases. पहलो केसे वो तो कि इंडक्टिव रिएक्टेंस कैपेसिटिव रिएक्टेंस करता वधारे होय. बीजो केसे वो तो कि कैपेसिटिव रिएक्टेंस इंडक्टिव रिएक्टेंस करता वधारे होय छे. त्रीजो केसे वो तो कि एक्सएल इज इक्वल टू एक्सी, दैट मीन्स के कैपेसिटिव रिएक्टेंस इज इक्वल टू इंडक्टिव रिएक्टेंस थई जतुं हतुं. ए पॉइंट ने आपणे कहेता था पर्टिक्युलर जारे जे फ्रीक्वंसी पर आपणने एक्सएल इज इक्वल टू एक्सी मळे छे ए पॉइंट ने आपणे रेजोनेंस कहेता था. अने ए आपणे लास्ट लेक्चर में जोयुं के रेजोनेंस कंडीशन शुं कहेवाय छे एक्चुअल में. हवे ए जे पर्टिक्युलर रेजोनेंस कंडीशन छे एना परथी आपणे क्यू फेक्टर समझवानुं छे, क्यू फेक्टर परथी बेन्डविड्थ समझवानुं छे. नाउ व्हाट इज क्यू फेक्टर? जस्ट पहला जे छे हुं तमने एक स्टेटमेंट आपी दऊं, दैट क्यू फेक्टर इज नथिंग बट इट इज डिफाइंड एज द रेशियो ऑफ एनर्जी स्टोर्ड. एनर्जी स्टोर्ड दैट मीन्स पावर. एनर्जी स्टोर्ड दैट मीन्स पावर इन द रेजोनेटर टू द एनर्जी सप्लाइड बाय टू इट पर साइकल टू कीप सिग्नल एम्प्लीट्यूड कॉन्स्टंट. सी क्यू फेक्टर जनरली जे छे ए डिफाइन थतु होय छे आपणे जे जनरली जोईए डीबी मां. डीबी मतलब डेसिबल जे होय छे आपणो, बराबर छे. तो अहींया आपणे जे छे आ केस नी अंदर डीबी ने जो मोस्ट ऑफ जेटला भी इक्विपमेंट अत्यारे तमे इलेक्ट्रॉनिक्स इक्विपमेंट तमे जोशो तो एना अंदर कोई पण रेंज सेट करेली हशे, फ्रीक्वंसी सेट करेली हशे, फ्रीक्वंसी नी कोई बेन्डविड्थ सेट करेली हशे. एटला माटे ए जे फ्रीक्वंसी हशे ए डेसिबल नी अंदर जे छे तमारी ए सिग्नल नी रेंज जे छे डेसिबल नी अंदर कैलक्युलेट थती होय छे अथवा तो एने डिफाइन आपणे आ रीते करी शकीए, बराबर छे. टू कीप सिग्नल एम्प्लीट्यूड कॉन्स्टंट एट ए फ्रीक्वंसी वेर द स्टोर्ड एनर्जी इज कॉन्स्टंट विथ रिस्पेक्ट टू टाइम, नथिंग एल्स. ओके, यू कैन रिलेट द मैक्सिमम और पीक एनर्जी स्टोर्ड इन द सर्किट विच इज द रिएक्टेंस दैट कुड बी एक्सी और एक्सएल, एनी वन, बराबर कोई पण होई शके छे. टू द एनर्जी डिसिपेटेड दैट मीन्स ओनली द रेजिस्टन्स ड्यूरिंग ईच साइकल ऑफ ऑसिलेशन. डोंट वरी, तमने जो आ ना समझण होय तो हुं तमने एक आपणे अलग मेथड थी हुं तमने समझावुं के वॉट इज क्यू फेक्टर. लेट से तमे आ वस्तु जोई ज हशे. हैव यू एवर सीन रेडियो? रेडियो तमे जे छे जोयो ज हशे, ना जोयो होय तो घरे जईने जोई लेजो, बराबर छे. कहेवानो मतलब के तमारा फाधर ने तमे पूछी शको छो, बराबर, तमारा ग्रैंड पेरेंट्स हो एमने तमे पूछी शको छो जो तमे आ कदाच ना जोई दो. इवन तमारा फोन नी अंदर पण आ वस्तु अवेलेबल छे, तमारा कार नी अंदर पण आ वस्तु अवेलेबल छे रेडियो. तमने खबर छे के आ रेडियो कोई पर्टिक्युलर फ्रीक्वंसी पर वर्क करे छे. आर यू गेटिंग मी? कोई फ्रीक्वंसी पर वर्क करे छे. जेम के तमे एवुं जोई लो के अत्यारे जे छे यू नो अमदावादमां तमे जता हो, सूरतमां जता हो, तो त्यां जे छे પોતાનું રેડિયો સ્ટેશન છે. સપોઝ માની લો કે અમદાવાદનું પોતાનું કોઈ રેડિયો સ્ટેશન છે, મુંબઈને કોઈ પોતાનું રેડિયો સ્ટેશન છે, તો આપણે એવું જે છે એ જોતા જોઈએ છે અલગ અલગ શો. મિર્ચી મુર્ગા જોવો છો ને બધા, બરાબર છે, આવું સાંભળતા હશો તમે. મિર્ચી મુર્ગા છે કે પછી રેડ એફએમ છે, આવી બધી કોઈ ચેનલના નામ છે. રેડિયો મિર્ચી છે, રેડિયો મિર્ચી છે. ओके, आ बधा ज जे छे एना पर्टिक्युलर कोई रेंज हशे, कोई फ्रीक्वंसी सेट करेली हशे. ए फ्रीक्वंसी पर ए जे छे एनु ट्यूनिंग सारो होतुं हशे, वगड़ता हशे. मानी लीए मिर्ची मुर्गा के आ तो कोई शो छे, बट एनी कोई फ्रीक्वंसी मानी लीए के आ कोई शो छे, ए कोई आवी कोई फ्रीक्वंसी पर आवे छे के 93.7. मानी लीए रेड एफएम 98.7 पर आवे छे, रेडियो मिर्ची जे छे ए आवे छे 92.7 पर, અથવા કોઈ પણ 98.8, વોટ એવર જે બી તમે લો. આ તો ફોર એક્ઝામ્પલ મેં લીધું છે. હવે 93.7 જ શું કામ, અથવા તો 98.7 જ શું કામ, 92.7 જ શું કામ, અથવા તો 92 પર ચાલો માની લઈએ કે અહીંયા 92.5, ચાલો 92.5, ચાલો આ જ શું કામ, 92.5 જ શું કામ. હવે જે આપણે રેઝોનન્સ કન્ડિશન જોઈ હતી એના અંદર બે ફેક્ટર હતા, એક હતું તમારું ઇન્ડક્ટિવ રિએક્ટન્સ, બીજું હતું કેપેસિટીવ રિએક્ટન્સ. આ બંને લોસીસ છે. જો આ લોસીસ તમારા સર્કિટની અંદર વધી જશે તો પર્ટિક્યુલર જે આ
ફ્રિક્વન્સી પર ટ્યુનિંગ જે થાય છે તમને સારો સાઉન્ડ ક્વોલિટી મળે છે. તમે એવું પણ જોયું હશે કે એક ટ્યુનર આપેલું છે, હા માની લઈએ કે આ કોઈ ટ્યુનર આપેલું છે FM નું, હા એ તમે આમ ચકડું ફેરવશો, જેવું ફેરવશો એટલે કોઈ ફ્રિક્વન્સી માની લે 91.7 જે છે એના પર કોઈ વસ્તુ આવતી નથી, નોઇસ જ આવે છે એકલો, બરાબર છે. તો એ નોઇઝ હવે માની લઈએ કે તમારે 92.5 પર જે છે તમારે ટ્યુનિંગ મેળવવાનું છે, 92.5 એ ફ્રિક્વન્સી છે કે જેના પર તમને બેસ્ટ સાઉન્ડ ક્વોલિટી મળશે. સો જ્યારે તમે આ ટ્યુનરને ફેરવશો તો 91.7 પર કઈ વસ્તુ નહોતી આવતી, એકલા અવાજ જ આવતો હતો, નોઇસ જ આવતો હતો, એની અનવોન્ટેડ સાઉન્ડ, દેટ ઇઝ કોલ્ડ નોઇઝ. ઓકે, સો 91.7 પર તમને જે છે કંઈ પણ વસ્તુ આઉટપુટ મળતી નહોતી, કોઈ સારો બેસ્ટ ક્વોલિટીનો સાઉન્ડ નહોતો મળતો. જ્યારે તમે એને ટ્યુન કરશો, ફેરવશો ચકડાને, 92.5 ની ફ્રિકવન્સી પર આવી ગયું છે તો ત્યારે તમને જે છે સોંગ સાંભળવા ગમે છે અને સોંગ જે છે એકદમ ક્લિયર અવાજમાં તમને મળી જાય છે. ઇઝ ધેટ રાઇટ? બરાબર છે. તો એ 92.5 પર જે છે એનું ટ્યુનિંગ કેવું થયું છે? સારું થયું છે. હવે ફોર એક્ઝામ્પલ માની લઈએ કે મારી પાસે જે કોઈ રેડિયો છે, માની લઈએ કે આનું જ આપણે એક્ઝામ્પલ લઈ લઈએ, તો માની લઈએ 95 હર્ટ્ઝની ફ્રિકવન્સી છે, 95 હર્ટ્ઝની ફ્રિકવન્સી, એના પર બેસ્ટ ક્વોલિટી મને મળે છે. માની લઈએ કે 90 હર્ટ્ઝ પર મને ઠીકઠાક ફ્રિકવન્સી મળે છે, મતલબ ઠીકઠાક જે છે આપણને સાઉન્ડ ક્વોલિટી મળે છે. માની લઈએ 100 હર્ટ્ઝ પર પણ મને ઠીકઠાક ક્વોલિટી મળે, પણ બેસ્ટ ક્વોલિટી શેમાં મળે છે? 95 હર્ટ્ઝમાં. શેમાં મળે છે? 95 હર્ટ્ઝમાં. ચાલો રિલેટ કરીએ. માની લઈએ આ 90 હર્ટ્ઝ આ ઓમેગા 1 છે. માની લઈએ કે આ જે ઓમેગા 0 છે એ તમારો 95 હર્ટ્ઝ છે, અને આ જે છે એ છે ઓમેગા 2, અને એ આપણે જોઈએ અહીંયા 100 હર્ટ્ઝ છે. ઇઝ ઇટ રાઇટ? મેં ખાલી રિલેટ કર્યું છે. જો હવે આગળ જોઈએ, પર્ટિક્યુલર આ પોઈન્ટ તમને જે દેખાય છે, જો આ જે છે ફ્રિકવન્સી છે અને આ તમારો પાવર અથવા તો કરંટ તમે કહી શકો છો, બરાબર છે? કરંટ અહીંયા તમે જોઈ શકો કે આ અત્યારે ભૂલી જાઓ, આ છે IRMS મેક્સિમમ. IRMS મેક્સિમમ નો મતલબ કે કરંટ આ પોઈન્ટ પર કેવો છે? મેક્સિમમ છે. કરંટ કેવો છે? મેક્સિમમ છે. તો જો જે પોઈન્ટ પર કરંટ મેક્સિમમ છે એ ફ્રિકવન્સી કઈ છે? ઓમેગા 0. અને આ જ 95 હર્ટ્ઝ મારી રેડિયોની ફ્રિકવન્સી છે માની લઈએ, તો એ રેડિયોની ફ્રિકવન્સી મતલબ આ ચેનલ, મતલબ 95 હર્ટ્ઝ કોઈ ચેનલ છે, બરાબર છે, આ ફ્રિકવન્સી પર તમારી ચેનલ જે છે એ બહુ સારી રીતે વર્ક કરી છે, એના અંદર કોઈ અનવોન્ટેડ જે છે નોઇસ નથી આવતો, તમને ક્લિયર સોંગ સંભળાય છે, ઓકે, કોઈ પણ જાતનો નોઇસ નથી આવતો. બટ જેવા તમે 95 હર્ટ્ઝથી થોડા નીચે જશો કે જેવા તમે 95 હર્ટ્ઝથી થોડા ઉપર જશો, યુ વિલ ગેટ નોઇસ, બરાબર છે, ઓન યોર પર્ટિક્યુલર સેટ ફ્રિકવન્સી ઓર ઓન યોર પર્ટિક્યુલર ચેનલ, બરાબર છે. તો જો 95 હર્ટ્ઝ મેં સેટ કરેલી છે, 95 હર્ટ્ઝ પર સારો અમને બેસ્ટ ક્વોલિટી મળે છે, જો તમે જેવા ઓછા જશો 95 હર્ટ્ઝથી તો તમને જે છે જો સાઉન્ડ આવશે ખરા, પણ ખરાબ ક્વોલિટી. તમે જ્યારે ટ્યુનર ફેરવતા હશો તો એ ટ્યુનર તમે જે છે ધીમે ધીમે ફેરવો છો, તો એવું જરૂરી તો નથી ને કે પર્ટિક્યુલર એક ફ્રિકવન્સી તરત જ જે છે સાઉન્ડ તમને તરત જ જે છે એ સારો ક્વોલિટીનો મળે છે, નહીં એવું નહીં હોય, બરાબર છે. એવું પણ હશે ક્યારેક કે આ 94.5 થી સારો ધીમે ધીમે સારો સાઉન્ડ આવવાનો શરૂ થાય, અને 95 હર્ટ્ઝ પર જ્યારે તમે પહોંચો ત્યારે તમને બેસ્ટ ક્વોલિટીનો સાઉન્ડ મળે. ઇઝ ધેટ રાઇટ? પણ જેવા તમે ઓછામાં જશો તો પણ જે છે તકલીફ, જેવા તમે વધારે જશો તો પણ તકલીફ, બરાબર છે. તો માની લઈએ આ જે ઓમેગા 0 છે એ આ છે અને એ જ 95 હર્ટ્ઝની ફ્રિકવન્સી છે. તો જો એ પોઈન્ટ પર મને કરંટ કેટલો મળે છે? મેક્સિમમ. તો મને આટલી ખબર પડવી જોઈએ કે એ પોઈન્ટ પર જ્યારે કરંટ મેક્સિમમ છે, એટ ધ સેમ ટાઈમ તમારો ઇમ્પિડન્સ જે છે અથવા તો લોસીસ તમારા કેટલા હશે? ઓછા હશે, મતલબ શું હશે? મિનિમમ હશે. તો કરંટ જેટલો મેક્સિમમ, એટ ધ સેમ ટાઈમ ઇમ્પિડન્સ અથવા તો લોસીસ તમારા એટલા XL અથવા તો XC, બરાબર છે, એ બંને કેવા હશે? મિનિમમ હશે. ઇઝ ધેટ રાઇટ? બરાબર છે. ઓબ્વિયસલી લોસ ઓછો હશે તો જ કરંટ તમારો વધારે હશે ભાઈઓ, બરાબર છે. તો લોસ ઓછો તો કરંટ વધારે, કરંટ વધારે તો બેસ્ટ તમને જે છે એ સાઉન્ડ ક્વોલિટી અહીંયા મળે છે. આ સમજાવવા માટે તમને એક પ્રયત્ન કરું છું, બરાબર છે, રેડિયોનો ઉદાહરણ આપીને. સો ઓમેગા 0 પર મને મેક્સિમમ મળે છે. હવે જુઓ આ જે 95 હર્ટ્ઝ વાળી ફ્રિકવન્સી, માની લઈએ કે 90 હર્ટ્ઝથી શરૂ થાય છે
90 હર્ટ્ઝ થી લઈ 95 હર્ટ્ઝ સુધીમાં મને કોઈ આઉટપુટ મળે છે, મને કોઈ શું મળે છે, આઉટપુટ મળે, મતલબ મને કોઈ ધીમો ધીમો અવાજ આવે છે. જો નોઈસ આવે છે પણ એની સાથે મને સોંગ પણ સંભળાય છે, થોડું થોડું સોંગ સંભળાય છે. 95 હર્ટ્ઝ પર આવતા મને ક્લિયર સોંગ સંભળાય છે. પછી 95 to 100 હર્ટ્ઝ પર પણ મને જે છે કોઈ સાઉન્ડ ક્વોલિટી મળે છે, પણ બહુ સારી નથી મળતી, ખરાબ મળે છે, સમજો. તો 95 હર્ટ્ઝ પર સારી મળતી હતી, 90 to 95 ની વચ્ચે ખરાબ મળે છે. જો મળે છે ખરા સાઉન્ડ, પેલી આપણને સોંગ સંભળાય છે, પણ ખરાબ ક્વોલિટીની જે છે આપણને એ સોંગ સંભળાય છે. અહીંયા પણ 95 to 100 હર્ટ્ઝ પણ મને ખરાબ ક્વોલિટીની, બટ જેવું 90 હર્ટ્ઝથી નીચે જશે એટલે સાવ જ તમને સોંગ સંભળાવવાનું બંધ થઈ જશે, બરાબર છે, એકદમ જે છે સ્ટોપ થઈ જશે, અને એકલા જે છે શું આવશે, ઝરમરી આવશે. ઓકે, એકચ્યુઅલી ટીવીમાં ઝરમરી આવે, બરાબર ને, બટ કહેવાનો મતલબ એવો છે કે તમને અહીંયા જે છે કોઈ પણ જાતનું ક્વોલિટી મળશે નહીં, સોંગ તમને સાંભળવા મળશે નહીં, એકદમ નોઈસ જ આવશે. અહીંયા પણ સેમ વસ્તુ થશે. હવે જો મેં એવું કીધું કે આ ઓમેગા ઝીરો જે છે એ 95 હર્ટ્ઝ છે, આ મેં સેટ કર્યું, માની લો 90 હર્ટ્ઝ છે, માની લો 100 હર્ટ્ઝ છે, ઇઝ ધેટ રાઇટ? બરાબર છે, અહીંયા ધ્યાન આપજો. તો હવે 90 to 95, જો 90 હર્ટ્ઝ પર જે છે હું એવું માની લઉં કે 90 હર્ટ્ઝ સુધી મને જે કોઈ ક્વોલિટી મળતી હતી, તો જે આ ગ્રાફ છે, જે આ આખો જે છે અહીંયાથી લઈ અહીંયા સુધીનો જે આ ગ્રાફ છે, તો પર્ટિક્યુલર આ જે લાઈન છે, આટલી લાઈન માની લઈએ, આ કોઈ માની લઉં કોઈ વન, તો 90 to 95 ની વચ્ચે મને સાઉન્ડ ક્વોલિટી કોઈ જે છે મળતી હતી, ખરાબ મળતી હતી, મળતી હતી ખરાબ, બટ ખરાબ મળતી હતી. બટ જેવા તમે આના નીચે જશો, આ પોઈન્ટની નીચે તમે જશો, તમારો કરંટ જે છે કેવો થઈ જશે, સાવ જે છે ઓલમોસ્ટ ઝીરો થઈ જશે. જો અહીંયા તો મેક્સિમમ છે, જો અહીંયા જે છે માની લઈએ ચાલો કે અહીંયા કોઈ 93 છે, ચાલો 93 હર્ટ્ઝની કોઈ ફ્રિકવન્સીનો સાઉન્ડ મારી પાસે છે, બરાબર છે, ચાલો. સો આ 93 હર્ટ્ઝની કોઈ ફ્રિકવન્સીનો સાઉન્ડ અહીંયા મને મળ્યો, આ છે 95, આ છે 90, તો અહીંયા 93 પર, તો જો તમને કરંટ જે મળે છે, તમને જે કરંટ મળે છે, કોઈ કરંટની વેલ્યુ મળે છે ખરા, બરાબર છે, બટ ત્યાં સાઉન્ડની ક્વોલિટી કેવી હશે, ખરાબ હશે. એટ ધ સેમ ટાઈમ તમે જોઈ શકો કે જે કરંટ હશે, તમે જોઈ શકો અહીંયા કે જે કરંટ હશે એની પણ કોઈ વેલ્યુ મેક્સિમમ કરતાં ઘટી ગઈ છે, મેક્સિમમ આ પોઈન્ટ પર હતું, મેક્સિમમ કરતાં ઘટી ગઈ. તો એના અંદર હું એવું કહી શકું કે લોસીસ વધી ગયા, એના કારણે નોઇઝ તમારો ઇન્ક્રીઝ થઈ ગયો. સેમ વસ્તુ જો અહીંયા પણ તમે એપ્લાય કરી શકો, 95 to 100, માની લઈએ કે આ ફ્રિકવન્સી છે 97ની ફ્રિકવન્સી છે, બરાબર, તો તમે રિલેટ કરી શકો કે અહીંયા જે છે કરંટ જે છે કેવો થઈ ગયો છે તમારો, એ પણ કેવો થઈ ગયો છે, ઓછો થઈ ગયો છે. ઓકે, ચાલો, ઇઝ ધેટ રાઇટ? અહીંયા સુધી સમજ પડી છે? તો 90 to 95 ની અંદર પણ ખરાબ ક્વોલિટી આવે છે, 95 to 100 ની અંદર પણ ખરાબ ક્વોલિટી આવે છે થોડી, બરાબર છે, બટ ક્વોલિટી આવે છે ખરા, બરાબર છે, આવે છે ખરા, બટ આ પોઈન્ટની આ સાઈડ કે આ પોઈન્ટની ઉપર તમને કોઈ પણ જાતનો કરંટ અત્યારે મળવા પાત્ર નથી, તો અહીંયા જે છે તમારા રેડિયોની અંદર નોઇસ જ સંભળાશે, નોઈસ જ એકલો સંભળાશે, તમને કોઈ પણ જાતનું જે છે એ સાઉન્ડ જે છે બીજો સંભળાશે નહીં. ઇઝ ધેટ રાઇટ? બરાબર છે, ચાલો. તો હવે આ પોઈન્ટ પર 95 હર્ટ્ઝ જે છે એ પોઈન્ટ પર મારો કરંટ કેવો થઈ ગયો છે, મેક્સિમમ થઈ ગયો છે. એનો મતલબ એવો થયો કે આજે આ પોઈન્ટ પર હતો 90 to 100 હર્ટ્ઝ, બરાબર છે, એના વચ્ચે સો જે આપણને કરંટ મળે છે એ કરંટ મેક્સિમમ મળે છે, બટ હું એવું કહું છું કે 90 to 100 મતલબ આ બંનેની વચ્ચે જે બી મને મળે છે, તો માની લઈએ આ પોઈન્ટ પર જે છે આ પોઈન્ટ પછી મને કોઈ પણ જાતનો સાઉન્ડ મળતો બંધ થઈ ગયો, અને એ ફ્રિકવન્સી તમારી જે છે મળી છે મને છે IRMS મેક્સિમમ ડિવાઈડ બાય √2, આપણે એવું પણ કહી શકીએ 0.707, ઇઝ ધેટ રાઇટ? એને તમે -3 dB પણ કહી શકો. સમજાવું પછી -3 dB બેન્ડવિડ્થમાં તમને સમજાવું કે શું કહેવા છે, બરાબર, શું કામ અહીંયા -3 dB, આ સેમ જ કહેવા છે, એટલા માટે જ મેં લખ્યું છે. અને તો હું કહી શકું કે આ પોઈન્ટથી આ પોઈન્ટની વચ્ચે મને કોઈ મારી સાઉન્ડ ક્વોલિટી મળશે, બટ મને સારામાં સારી ક્વોલિટી કઈ પોઈન્ટ પર મળે છે, આ પોઈન્ટ પર મળે છે, અને એ પોઈન્ટ પર કરંટ કેવો છે, મેક્સિમમ, બટ આ પોઈન્ટ પર કરંટ કેવો છે, હાફ થઈ જશે, એટલે આને કહેવાશે હાફ પાવર પોઈન્ટ વેલ્યુ. તો આ પોઈન્ટ પર મને સાઉન્ડ જે મળતો હતો એ સાઉન્ડ કેવો મળતો હતો, એ પણ જે છે જો ક્વોલિટી મને મળતી હતી, બટ ક્વોલિટી મને કેવી મળતી હતી, એ થોડી એફિશિયન્ટ નહીં હતી, એ ક્વોલિટી જે છે ખરાબ ક્વોલિટી હતી, બરાબર છે. સો જે અમે 90 to 100 નું જે મેં એક એક્ઝામ્પલ લીધું છે, આઈ હોપ કે તમને જે છે એ સમજ આવી ગઈ હશે. નાવ મૂવિંગ ફર્ધર,
કે ક્યુ ફેક્ટર આ મેં તમને સમજાવ્યું એકચ્યુઅલમાં જો અહીંયા જ્યાં મને મેક્સિમમ જે છે વેલ્યુ કરંટની મને મળી એ 95 હર્ટ્ઝ પર મળી માની લઈએ સપોઝ બરાબર છે તો પર્ટિક્યુલર જે આ ગ્રાફ છે અથવા તો પર્ટિક્યુલર એ ચેનલનું મને જે ક્વોલિટી ફેક્ટર મળે છે એ ક્વોલિટી ફેક્ટર જે છે કયા ફ્રિકવન્સી પર મળે છે 95 હર્ટ્ઝ પર મળે છે. હવે જો એક બીજી વસ્તુ તમે એવું વિચારી શકો કે આ જે ગ્રાફ છે જો આ પ્રેક્ટિકલી જ પોસિબલ થાય બરાબર છે પ્રેક્ટિકલ કર્યા પછી જ આવો કોઈ ગ્રાફ મળે છે. હવે જો આ ગ્રાફને હું કોઈ નાનો કરી દઉં નાનો મતલબ શું છે એનો નેરો જેટલો નેરો કરું એટલું સારું કે ખરાબ જેટલો હું આ ગ્રાફને નાનો કરું એટલું સારું કે ખરાબ વિચારો જોઈએ. જો આ જે પર્ટિક્યુલર જે છે ને આ જે એરિયામાં તમને જે મળે છે એ એરિયાને જે છે ઘણીવાર ઘણી બુકમાં એવું પણ લખેલું છે ડેલ્ટા ઓમેગા. ડેલ્ટા ઓમેગા એનો મતલબ એ છે હાફ પાવર બેન્ડવિડ્થ બરાબર છે. ચાલો જોઈએ. હવે હું એવું કહું છું કે આ ગ્રાફને થોડો નેરો કરી દઈએ. ચાલો જેટલો IRMS મેક્સિમમ એટલું સારું કે નહીં ભાઈઓ? જેટલો કરંટ હશે એટલું સારું, એટલું જ આપણો એક્ટિવ પાવર વધારે ને, લોસેસ ઓછો. તો જો હવે હું કોઈ ગ્રાફ અહીંયા ડ્રો કરું છું બરાબર છે, જો ટ્રાય કરું છું અહીંયા, ખાસ અહીંયા ધ્યાન આપજો થોડું ખરાબ થાય તો પણ જે છે જોઈ લેવું તમારી રીતે. ડ્રો થઈ જાય યસ ઓકે થઈ ગયો છે. તો આજે મેં અત્યારે જે ગ્રાફ ડ્રો કર્યો છે એ કમ્પેર ટુ ધીસ અહીંયા મેં નેરો ગ્રાફ ડ્રો કર્યો છે, શેપ મેં બદલી નાખ્યો છે તમે જોઈ શકો. હવે જુઓ જે આ ગ્રીન તમને જે ગ્રાફ દેખાય એના અંદર જે છે એ લોસીસ તમે જોઈ શકો છો કે આ આટલા બધા જે છે અહીંયા જો તમે એની બેન્ડવિડ્થ કેવી હતી બહુ વધારે હતી. એનો મતલબ કે જેના અંદર જે નોઈસ હશે એ નોઈસ આટલા એરિયાની અંદર આવશે, સમજો છો તમે. બટ આ જે બ્લુ ગ્રાફ મેં ડ્રો કર્યો એ બ્લુ ગ્રાફની અંદર તમે જોઈ શકો બેન્ડવિડ્થ એની ઘટી ગઈ અને મને કોઈ આટલા રીજનની અંદર જ સાઉન્ડ જે છે આપણને નોઈસ મળશે, સોરી બરાબર છે નોઈસ મળશે. બાકીમાં જે છે આ મેક્સિમ અહીંયા તો આ મેક્સિમ આપણને શું મળશે અહીંયા તો આ જે આ પોઈન્ટ પર જે છે એ મારો શું IRMS મેક્સિમમ થઈ ગયો કે ના થઈ ગયો. તો આ પોઈન્ટ પર મારો કરંટ બી કેવો છે મેક્સિમમ અને તમે જોઈ શકો કે એની બેન્ડવિડ્થ પણ કેવી થઈ ગઈ છે નાની થઈ ગઈ છે. તો પહેલાં જે છે આ ઓમેગા ઓમેગા અને ઓમેગા ટુ હતું, ઓમેગા વન અને ઓમેગા ટુ હતું. હવે જે છે આપણને જે મળશે તો જો આ પોઈન્ટ અને એક આ પોઈન્ટ મળશે કે નહીં મળે ભાઈઓ? તો આ પોઈન્ટ જો હું કદાચ લઈ લઉં અહીંયા તો અહીંયા અને આ પોઈન્ટને જો અહીંયા લઈ લઉં તો અહીંયા તો તમે જોઈ શકો આ પોઈન્ટ અને આ પોઈન્ટ. સો અહીંયા આવે ઓમેગા વન આવશે અને અહીંયા આવે ઓમેગા ટુ આવશે. તો જો તમે જોઈ શકો છો કે અહીંયા જે છે આ બેન્ડ જે છે કેવો થઈ ગયો છે, નેરો થઈ ગયો છે બેન્ડ. અને મને જે પાવરની ક્વોલિટી મળે છે અથવા તો કરંટની જે ક્વોલિટી મળે છે કેવી મળે છે? સારી મળે છે, મેક્સિમ મળે છે વિધાઉટ જે છે સો મચ વોઇસ બરાબર છે. બહુ વધારે પડતો નથી અહીંયા વોઇસ નોઇસ જોઈ શકો છો તમે બરાબર છે. તો આપણને જે છે સાઉન્ડ ક્વોલિટી કેવી છે ઇમ્પ્રુવ થાય છે. હવે જો આના પરથી એક બીજો જે છે ટોપિક છે લેટસી પહેલા જે છે ક્યુ ફેક્ટરનું જે આપણે જોઈ લઈએ. સો આ ગ્રાફ તમને જે છે આઈ હોપ કે ખબર પડી હશે. નાવ મૂવિંગ ફર્ધર કે ક્યુ ફેક્ટરનું જ જે છે હું તમને કહું છું અહીંયા કે ક્યુ ફેક્ટર જે છે એ RLC સિરીઝ સર્કિટની અંદર જ હોય છે. સો ઇટ ઇઝ ગિવન બાય ધી વોલ્ટેજ મેગ્નિફિકેશન પ્રોડ્યુસ્ડ ઇન ધ સર્કિટ એટ રેઝોનન્સ. ઇટ ઇઝ નથિંગ બટ ઇટ ઇઝ જસ્ટ અ વોલ્ટેજ મેગ્નિફિકેશન. વી હેવ સીન દેટ એટ રેઝોનન્સ કરંટ હેઝ મેક્સિમમ વેલ્યુ બરાબર છે. કરંટની મેક્સિમમ વેલ્યુ ક્યારે હશે? હા, રેઝોનન્સ કન્ડિશન પર હશે. રેઝોનન્સ કન્ડિશન પર હશે એનો મતલબ એવો થયો XL ઇઝ ઇક્વલ ટુ XC પર રેઝોનન્સ જે છે તમારું કેવું હશે? વધારે હશે બરાબર છે. મતલબ રેઝોનન્સ કન્ડિશન તમને મળશે બરાબર છે. એના પરથી જે છે તમારો એ પોઈન્ટ પર XL ઇઝ ઇક્વલ ટુ શું હશે? XC હશે, બંને સેમ હશે. સો વોલ્ટેજ એક્રોસ ઇન્ડક્ટર ઓર કેપેસિટર ઇઝ ગિવન બાય લેટ્સ સે વોલ્ટેજ એક્રોસ ઇન્ડક્ટર એન્ડ કેપેસિટર ઇઝ ગિવન બાય આપણે જે ગ્રાફ જોયો એના પરથી જ જે છે હું આ લખું છું અને જે થિયરી જોઈ છે. સો વોલ્ટેજ એક્રોસ ઇન્ડક્ટર અને કેપેસિટર જો હું જોવા જાઉં તો વોલ્ટેજ એક્રોસ ઇન્ડક્ટર માની લઈએ કે ભાઈ આપણને એક મળે છે IM મેક્સિમમ વેલ્યુ ઓફ કરંટ IL બરાબર IXL આપણને મળે છે, સોરી અહીંયા XL આવશે બરાબર છે. ઓર યુ કેન સે V ઇઝ ઇક્વલ ટુ મેક્સિમમ ઓફ કરંટ XC. સો આ ઇન્ડક્ટર માટે છે, આ કેપેસિટર માટે છે, આપણને ખબર છે ને લોસ I into R. આપણે ખાલી રેઝિસ્ટન્સ માટે શું લેતા ભાઈઓ? V ઇઝ ઇક્વલ ટુ I into R લેતા કે ના લેતા? તો આ લોસ હતો કે નહીં વિથ અહીંયા જે છે આ કરંટ હતો. તો અહીંયા આ લોસ અને એક કેપેસિટરનો આ લોસ, ઇન્ડક્ટરનો આ લોસ, કરંટ તો છે જ. સો આ મને કોઈ બે વેલ્યુ મળે કે ના મળે? સમજો છો તમે? તો ક્યુ ફેક્ટર તમે જે ડિફાઇન કરો છો એ ક્યુ ફેક્ટર જે છે કોઈ આ રીતે ડિફાઇન થશે. ક્યુ ફેક્ટર ઇઝ ઇક્વલ ટુ વોલ્ટેજ મેગ્નિફિકેશન અને વોલ્ટેજ મેગ્નિફિકેશન
એનો મતલબ એવો થયો ઇઝ ઇક્વલ ટુ, હું એવું લખી શકું કે વોલ્ટેજ એક્રોસ L or C, ઇન્ડક્ટર or કેપેસિટર, ડિવાઇડ બાય એપ્લાઇડ વોલ્ટેજ, ડિવાઇડ બાય એપ્લાઇડ વોલ્ટેજ, ઇઝ ધેટ રાઇટ? બરાબર છે. ચાલો, અથવા તો તમે એવું કહી શકો કે Q ફેક્ટર ઇઝ ઇક્વલ ટુ એંગ્યુલર રેઝોન ફ્રીક્વન્સી અપોન હાફ પાવર બેન્ડવિડ્થ. સો એપ્લાઇડ વોલ્ટેજ, સી વોલ્ટેજ એક્રોસ L or C, સો વોલ્ટેજ એક્રોસ ઇન્ડક્ટર ઇટ ઇઝ VL, ડિવાઇડ બાય એપ્લાઇડ વોલ્ટેજ વિચ ઇઝ V, or વોલ્ટેજ એક્રોસ સી, દેટ મીન્સ સી, જો બંને એક સાથે લેતો જઉં છું, VC બાય V. Now what is VL? We know that I am into XL. This is VL, this is VC. Okay. Or you can say, અહીંયા V બરાબર લખવાનું રહી ગયું, I am into R. VC, that means I am into XC, capacitive reactance. What is V here? I am maximum of current into Now, I am got cancel, left with XL into R, XL upon R or XC divided by R. Is that right? Okay, so this is Q factor. This is Q factor. Now, moving further, આ equation જે છે તમે જોજો, સાથે જ રાખીએ આપણે, ચાલો, Q factor. So, આના પરથી હું લખીશું, જો XL by R or XC divided by R. Now, what is XL? XL is equal to 2pi FR. FR, that means resonant frequency, or you can say 2pi FL, or here 1 upon 2pi FR C into R. બરાબર છે. X is equal to 1 upon 2pi FC, so 1 upon 2pi FC into R. R તો હતો જ, મેં લીધો છે. Now, what is 2pi f, which is omega, so omega r into l divided by r, or હવે શું લઈશું અહીંયા, 1 upon 2pi fc, that means 1 upon omega r c into r. Is that right? But we can say that, but at resonance, see, but at resonance, આપણને ખબર છે ઓમેગા આર સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ 1 અપોન અંડર રૂટ એલ સી, આપણે જોઈ ગયા છીએ ને, એફ આર ઇઝ ઇક્વલ ટુ 1 અપોન 2 પાઈ અંડર રૂટ એલ સી. સો ઓમેગા આર ઇઝ ઇક્વલ ટુ શું થશે, 1 અપોન અંડર રૂટ એલ સી, બરાબર. સોરી, અહીંયા અંડર રૂટ નહીં આવે, ખાલી એલ સી છે, બરાબર છે. ઓકે, ઓમેગા આર, કેમ કે અહીંયા સ્ક્વેર લીધો છે, ઓમેગા આર ઇઝ ઇક્વલ ટુ 1 અપોન અંડર રૂટ એલ સી. ઓકે, સો આના પરથી જે છે આપણે શું લખી શકીએ કે ક્યુ ફેક્ટર ઇઝ ઇક્વલ ટુ, ક્યુ factor is equal to 1 upon under root LC into L by R. L by R. કે માં આ જે મળ્યું છે ઓમેગા R, બરાબર છે. ઓમેગા R ની જગ્યા મેં શું મૂક્યું, 1 upon under root LC into L by R તો હતું જ, સો L by R. ઓર જો કેપેસિટર માટે છે, સો ઓર શું લખીશું અહીંયા, ઓમેગા C, સો અંડર રૂટ LC ડિવાઇડ બાય CR. નાવ આ જે છે, હું એવું લખી શકું પર્ટિક્યુલર આના પરથી, 1 by R under root L by C, or 1 by R under root L by C. એનો મતલબ એવો થયો કે Q factor એ શું થઈ ગયું, Q factor નો formula બનશે 1 by R under root L by C. So this is the final equation of Q factor. This is your Q factor. Q factor is equal to 1 by R under root L by C. સમજો છો? જો ઓમેગા આર ડિવાઇડ બાય એલ, જો એક બીજી રીતે તમને સમજાવું, ઓમેગા આર ઇન્ટુ એલ અપોન આર, આવું હતું, બરાબર છે. હવે તમે જુઓ તો ઓમેગા ઇઝ ઇક્વલ ટુ, મને ખબર છે, 1 અપોન અંડર રૂટ એલ સી ઇન્ટુ આ 1 બાય આર. સો એવું બની શકે અંડર રૂટ એલ ઇન્ટુ અંડર રૂટ એલ ડિવાઇડ બાય અંડર રૂટ એલ અંડર રૂટ સી ઇન્ટુ આર. ના, અંડર રૂટ એલ અંડર રૂટ એલ કેન્સલ, સો ક્યુ ઇઝ ઇક્વલ ટુ 1 બાય આર અંડર રૂટ એલ બાય સી. ઓકે, આઈ હોપ કે તમને જે છે આ ક્યુ ફેક્ટર જે છે હવે ખબર પડી જશે. આ જે છે સિમ્પલ શું છે એનું ફોર્મ્યુલા છે, ક્યુ ફેક્ટરનું ફોર્મ્યુલા છે. સો એકવાર જે છે તમને જો આ રીતે, ઓકે, વોલ્ટેજ એક્રોસ ઇન્ડક્ટર અને કેપેસિટર બંને માટે લઈ લીધું છે, ઇન્ડક્ટર માટે અને કેપેસિટર માટે પણ, તો આઈ એમ ઇન્ટુ એક્સેલ. સો ક્યુ ફેક્ટર શું છે, વોલ્ટેજ એક્રોસ ઇન્ડક્ટર ઓર કેપેસિટર અપોન એપ્લાઇડ વોલ્ટેજ. સો એ મુજબ જે છે અહીંયા આપણે જે બી મળ્યું, બરાબર છે, ઇક્વેશન
ये कोई आ टाइप नु मळ्यु छे ओके ओके आई होप कि क्यू फैक्टर जे छे तमने थोड़ू क्लियर थयो छे नाउ सो When dealing with radio frequency tuned circuits, there are many reasons why Q factor is important. Usually, a high level of Q is beneficial. Jetlo quality factor saro, atlo is tamaro jese sound quality pan sari. But in some applications, a defined level of quality may be what is required. Okay, now what is bandwidth? See, with increase, see, bandwidth no aako ek lecture jese ana bachi lais, to e jese lecture ni andar bandwidth pan tamne usse padhe is. With increasing Q factor, so the bandwidth of the tuned circuit filter is reduced. Jetlo tamay quality factor vadhar so, at least tamari bandwidth ghatse. Jo, tamay joi shako chho. Barabar chhe, a graph parthi. Now, as losses decreases to the tuned circuit becomes sharper as energy is stored better in the circuit. Tamay joi shako, yaha so likhyu. Losses jeva decrease tase, to tamari tuned circuit kevi theje sharper. To jo, losses jeva ghata, लॉसेस जेवा घटा कम्पेर टू दीस रेड शेडेड पोर्शन टू दीस पर्टिक्युलर ब्लू शेडेड पोर्शन तमे जोई शको छो के लॉसेस जो घटा तो आ कव तमारो केवो थई गयो शार्प थई गयो छे इंक्रीजेस मतलब क्वालिटी फैक्टर जो वधशे सो द 3 डीबी बैंडविड्थ डिक्रीजेस एज यू केन ऑब्जर्व हियर क्वालिटी फैक्टर जारे वधशे त्यारे आ 3 डीबी जे तमारी जे भी बेंडविड्थ छे केवी थशे घटशे डिक्रीजेस एंड दी ओवरऑल रिस्पोन्स ऑफ द ट्यून सर्किट इंक्रीजेस ओवरऑल रिस्पोन्स जे थशे तमारे ट्यून सर्किट नो केवो थई जशे इंक्रीज थई जशे सो इन मेनी इंस्टन्सेस अ हाई क्यू फेक्टर इज नीडेड टू एन्श्योर दैट द रिक्वायर्ड डिग्री ऑफ सिलेक्टिविटी इज अचीव्ड फाइन सो दिस इज ऑल अबाउट द क्यू फेक्टर ओके सो लेट्स से अबाउट द वाइड बेंडविड्थ जरूर नहीं बट आपणे जैसे जोई लिए इन मेनी रेडियो फ्रीक्वेंसी एप्लिकेशंस देर इज अ रिक्वायरमेंट फॉर वाइड बैंडविड्थ ऑपरेशंस सम फॉर्म्स ऑफ मॉड्यूलेशन रिक्वायर अ वाइड बैंडविड्थ एंड अदर एप्लिकेशंस रिक्वायर फिक्स्ड फिल्टर्स टू प्रोवाइड वाइड बैंड कवरेज व्हाइल हाई रिजेक्शन ऑफ अनवांटेड सिग्नल दैट इज नॉइस एक्चुअली ओके ए नॉइस इज एक्चुअली मे बी रिक्वायर्ड एंड देर इज कॉम्पिटिंग रिक्वायरमेंट फॉर वाइड बैंडविड्थ अकॉर्डिंगली इन मेनी एप्लिकेशंस एज द लेवल ऑफ quality required it needs to be determined to provide the overall performance that is needed meeting requirements for wide bandwidth and adequate rejection of unwanted signals so this is all about the q factor agalna lecture ni andar je che ana j related topic apdo avse q factor upar thi which is bandwidth e pan hu tamne sari rite samjavish barabar che stay tuned thank you